સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા ચોકડી ઉપર આવેલ રાજ પુરોહિત ઢાબા ઉપર સરકારી અનાજનું કટિંગનો પર્દાફાશ થયો છે. તો રાત્રિ દરમિયાન માહિતી મળતા સ્થાનિક તથા જિલ્લા તંત્ર ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. હાલ કોરોનાને લઈને દેશ સહિત ગુજરાત 21 દિવસ માટે લોકડાઉન કરવામાં આવ્યું છે, ત્યારે સરકાર દ્વારા રોજિંદું કમાઈ રોજિંદું જીવન ચલાવતા તથા મધ્યમ વર્ગના લોકોને રાશન દ્વારા અનાજની કીટ આપવામાં આવી રહી છે, ત્યારે ગરીબોને આપવામાં આવતું અનાજ જે તે જિલ્લાઓમાં તાલુકાઓ સહિત સરકારી ગોડાઉન મારફતે જે તે વિસ્તારના રાશનની દુકાન માલિકો દ્વારા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હાલ ગરીબોના ભાગના આ અનાજની ચોરી થતી હોય તેવું પણ મીડિયા દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યું હતું, જેમાં નેશનલ હાઈવે 8 પ્રાંતિજના મજરા ચોકડી ઉપર આવેલ રાજ પુરોહિત ઢાબા ઉપર રાત્રિના રોકાણ દરમિયાન ઢાબા ઉપર ઉભેલા 6 ટ્રકોમાંથી એક પિકઅપ ડાલામાં અનાજની ચોરી કરવાની ઘટના સામે આવી છે. તો આ પિકઅપ ડાલો ખુદ ઢાબા માલિકનો જ છે અને રાત્રિનો લાભ લઈ દરેક ઉભેલા ટ્રકોમાંથી આખીને આખી ઘઉંની બોરીઓ તથા અમુક અમુક ટ્રકોમાં બંબી દ્વારા ઘઉંની બોરીમાંથી કાઢી લેતા હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ તો હોટલ માલિકની પિકઅપ ડાલામાં રંગે હાથે કટિંગ કરી ઘઉંનો જથ્થો પ્રાંતિજ મામલતદાર એચપી ભગોરા તથા પ્રાંતિજ પીઆઈ એમડી ચંપાવત તથા જિલ્લાના અધિકારીઓ દ્વારા રંગે હાથે ગરીબોના હિસ્સાનો જથ્થો ને પિકઅપ ડાલા સાથે મુદ્દામાલનો કબજો લઈને આગળની તપાસ સહિત કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હાલ તો કેટલા કિલા અનાજનો જથ્થો ચોરી થયો હશે અને આ અંગે ડાબા માલિક સહિત કેટલા લોકો સામે ફરિયાદ થશે એ તો હવે જોવું રહ્યું. સંજય રાવલ, ZS TV, પ્રાંતિ. ફરિયાદ મળતા અમો તથા પોલીસ તંત્ર, અમારા નાયબ મામલતદાર પુરવઠા, DSO ઓફિસથી સ્થળ ઉપર અમે હાજર થઈ અને તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે અમદાવાદથી જે કાલીકંકર સાબરમતી ગોડાઉન છે ત્યાંથી અરવલ્લી જિલ્લામાં માલ જઈ રહ્યો હતો અને એવી આશંકા છે કે એમાં કંઈ કટિંગ થતું હતું એવું છે. એના માટે અમે પંચરોજ કામ કરી અને ઉપર કલેક્ટર સાહેબને રિપોર્ટ કરીશું અને ટોટલી માલ જે હતો એ અરવલ્લી જઈ રહ્યો હતો એટલે અરવલ્લી DSO સાહેબને પણ અમે જાણ કરી છે અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે. આગળના પગલાં ભરવા માટે અમે ઉપર રિપોર્ટ કરીશું. સર, આશંકા નહીં, આ તો પકડાયેલું જ છે, ડાલું બી પકડાયા છે અને કટિંગ કરતા બંબી બી પકડાઈ છે, મીડિયા દ્વારા અને પર્દાફાશ કરવામાં આવ્યો છે. એના માટે અમે જે વજન કાંટો છે એના ઉપર લઈ જઈ અને એનું વજન કરશું. અમે ખરેખર કેટલું માલ ઓછો છે શું છે એ વજન કાંટા ઉપર વજન થશે પછી જ એક્ઝેક્ટ યાદ આવશે, ખબર પડશે કે ભાઈ કેટલું ઓછું છે શું છે. અમે અત્યારે હાલ પંચનામું કરી અને જે કંઈ છે જેટલો માલ ઓછો હશે એનો લેખિત રિપોર્ટ કરવામાં આવશે કલેક્ટર સાહેબને અને એના ઉપરથી પછી આગળની કાર્યવાહી કરવામાં. કેટલી ગાડીઓ પકડાઈ? અત્યારે હાલ 6 ગાડીઓ પકડાઈ. કેટલી બોરી હતી? અંદાજિત 3,000 જેટલા કટ્ટા છે, પણ કટ્ટા કરતાં વજન કાંટા ઉપર માપ કરશું એટલે એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે ખરેખર માલ કેટલો છે શું છે એના ઉપર ખ્યાલ આવશે. આ સમગ્ર જે મામલો છે એમાં કોના પર ફરિયાદ કરવામાં આવશે? ખાસ કરી જે જવાબદાર હશે, ટ્રક ડ્રાઈવર છે, ટ્રાન્સપોર્ટર છે, જે કોઈ હોય ઉપરથી અમને જે પણ કંઈ સૂચના આપવામાં આવશે કલેક્ટર સાહેબ દ્વારા એ પ્રમાણે અમે ફરિયાદ કરીશું. આમાં જે ગાડીના જે લાયસન્સ હોય છે એ લાયસન્સ બ્લેકલિસ્ટ? હા હા, એ સરકાર આગળના પગલાં લેશે. એમાં કન્ડિશન્સમાં બધી લખેલી જ હોય છે અને એનું ભંગ થયેથી ઉપર પગલાં લેવામાં આવશે.